લાખણી તાલુકાના ખેડૂતોને મગફળીની ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી ન થતાં લાખણી ખાતે આવેલા નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનમાં ખેડૂતોને હોબાળો મચાવ્યો હતો। गुजरात सरकार द्वारा टेकाना भावे मगफळीनी खरीदी करवानुं नक्की करवामां आव्युं छे अने आ बाबते ग्राम पंचायतमां ऑनलाइन नोंधणी करावा माटे खेडूतोने कहेवामां आव्युं छे। जेने पगले खेडूतो ग्राम पंचायतमां नोंधणी माटे पहोंची रह्या छे, परंतु पंचायतना कॉम्प्यूटर ऑपरेटरोनी हड़ताल होवाथी खेडूतो तालुका मथके आवेला नागरिक पुरवठा निगमना गोडाउन खाते आव्या हता अने हाजर अधिकारीओने टेकाना भावे मगफळीनी खरीदी माटे नोंधणी करवा जणाव्युं हतुं। परंतु अधिकारीओ द्वारा ग्राम पंचायतना कॉम्प्यूटर ऑपरेटर पासे नोंधणी थशे एवो जवाब आपता खेडूतो मूंझाया हता। ग्राम पंचायतना कॉम्प्यूटर ऑपरेटरोनी हड़तालथी कंटाळी नागरिक पुरवठा निगमना अधिकारी पासे गयेला खेडूतोने संतोषकारक जवाब ना मळता खेडूतोए होबाळो मचाव्यो हतो। ઉલ્લેખનીય છે કે ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે ઓનલાઈન નોંધણી કરવા માટે મૂંઝાયેલા ખેડૂતો માટે સ્થાનિક તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરે એ જરૂરી બન્યું છે। અમે આમાં એવું છે કે સરકાર શ્રીએ એવું નક્કી કરી દીધું કે પહેલી તારીખથી ઓનલાઈન નોંધણી મગફળી માટે ચાલુ થશે, પણ એ હવે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટે પંચાયતની અંદર જવાબદારી સોંપેલી, તો પંચાયતની અંદર અમે નોંધણી કરાવવા ગયા તો વીસીઓ તમામ વીસી જે છે એ હડતાલ ઉપર છે, તો અમે ત્યાંથી સરકારી ગોડાઉનમાં લાખણી ગયા તો ત્યાં અધિકારીને પૂછ્યું કે ભાઈ સરકાર જાહેરાત પહેલી તારીખની કરેલી છે તો આજે અમારે નોંધણી કરાવવા ગયા તો હવે વીસી તો હડતાલ ઉપર છે તો આનું શું કરવું। એટલે અધિકારી શ્રી એવું કીધું કે ભાઈ એ તો વીસી જ કરી શકે, અમે અહીંયા નોંધણી ન કરી શકીએ, તો અમારા ખેડૂતોને હવે ક્યાં જવું, એમ કે વીસી હડતાલ ઉપર છે અને અધિકારી કોઈ જવાબ આપતા નથી, તો ખેડૂતને આ નોંધણી કરાવી તો ક્યાં કરાવી એમ। આવનાર સમયમાં જો આનું નિરાકરણ નહીં આવે તો તમે શું પગલાં ભરશો? તો ખેડૂતોને અમે 50% મગફળીની અંદર બગાડ તો છે જ, 50% ઉત્પાદન છે એની અંદર પણ આવા સરકારશ્રીના અમુક નિયમોનું બરાબર પાલન ન થતું હોવાના કારણે ખેડૂતને ના છૂટકે કદાચ આંદોલન પણ કરી શકે એવું બની શકે।